हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज आपणे बनावीशुं काची केरीना बे प्रकारना चटपट बनी जाए एवा चटपटू कोचुंबर के पछी तमे एने चटपटा काची केरीना अथाणा के संभार कही शको छो। टेस्टी एवा लागे छे, रोज अलग अलग बनावीने खाशो एवा टेस्टी छे। तो बे प्रकारना अथाणा आपणे बनावी रह्या छीए। तो सौथी पहेला बनावीशुं केरी अने डુંગળીનું चटपटू एवं कचुंबर। आ कचुंबर छे एक થી 2 ટાઈમ સાચવી શકાય છે, તો વધારે સચવાતું નથી, એટલે એક નાની વાટકી જેટલું બનાવવાનું અને એક નાની વાટકી જેટલું હું બનાવી રહી છું। તો કેરીને આ રીતે આપણે કાપી લેવાની અને એને આપણે નાના નાના ટુકડા કરી લેવાના। તો તમે આ રીતે જો કચુંબર નો ટ્રાય કર્યું હોય તો એક વખત જરૂરથી બનાવજો। અને આ રીતે આપણે નાના નાના કટકા કાપી લઈશું કેરીના। અને જો તમને મોટા કટકા કરવા હોય તો આ રીતે મોટા પણ કરી શકો। તો આ રીતે આપણે કટકા કરી અને આવી રીતે ડુંગળીના પણ કટકા કાપી લઈશું। અને ડુંગળીના કટકા આપણે કપાઈ જાય એટલે સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણાને આપણે કટ કરી લઈશું। આ રીતે મેં ત્રણેયને હવે રેડી કરી લીધા છે। અને હવે આપણે એક બાઉલ લઈશું। તો હવે બાઉલમાં આપણે કેરીના કટકા અને એમાં ડુંગળી પણ સાથે ઉમેરી દઈશું। અને હવે આપણે મસાલા કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને અડધી ટીસ્પૂન રેગ્યુલર મરચું। તીખાશ તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતું હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું। અને હવે આપણે 1 ટીસ્પૂન ખમણેલો અથવા ઝીણો કાપેલો ગોળ ઉમેરી દઈશું અને 2 ટેબલ સ્પૂન ઝીણા ધાણા કાપેલા ઉમેરી દઈશું। એકદમ સારી રીતે મિક્સ કરીશ, જેથી ગોળ સાથે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય। તો 2 જ મિનિટમાં તૈયાર થતું આ કાચી કેરીનું કચુંબર જો તમે ન બનાવ્યું તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો। બીજું આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું ખાટું અથાણું। આ અથાણું તમે રેફ્રિજરેટરમાં 1 વીક સુધી સાચવી શકો છો। તમારા ઘરમાં જો વધારે ખાવાતું હોય તો એ પણ તમે બનાવી શકો છો। હું અહીં નાની વાટકી જેટલું બનાવી રહી છું, તો એના માટે મેં નાની કેરી કાચી લઈ અને આ રીતે ઝીણા કટકા કરી લીધા। તો તમે જેમ પહેલાંમાં કટકા કર્યા એ રીતે પણ કરી શકો, અથવા તો તમે છીણીને પણ કરી શકો છો। તો આ રીતે આપણે બધા જ કટકા કરી લેવાના। અને હવે આ કટકાને આપણે એક બાઉલમાં લઈ લઈશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। 2 ટેબલ સ્પૂન આચાર મસાલો ઉમેરીશું। જો આચાર મસાલો તમે બહારનો વાપરવાના હોય તો એમાં મીઠું થોડું ઓછું ઉમેરવાનું, અને જો ઘરનો વાપરવાના હોય તો એમાં આપણે મીઠું ઉમેરતા હોય એટલે એ પ્રમાણે ઉમેરવાનું। હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને તેલમાં જ્યાં સુધી ધુમાડા આવે એટલું ગરમ કરી લઈશું। અને થોડું ઠંડુ પાડી અને થોડું સતપ હોય ત્યારે આપણે એમાં ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું। અને બધું સારી રીતે મિક્સ કર્યા પછી આચાર મસાલો અને કેરી સાથે સારી રીતે કોટ થઈ ગયો છે। તો મિત્રો એકદમ ટેસ્ટી એવું ચટપટું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે। તો આ બંને પ્રકારના ચટપટ બની જાય એવા કાચી કેરીના ઇન્સ્ટન્ટ અને કાચી કેરીના અથાણા કે કચુંબર તમે જરૂરથી ટ્રાય કરજો। તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। આવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારી દરેક રેસીપી તમને મળી જાય। અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી બતાવજો। થેન્ક્સ ફોર વોચિંગ।